કેમ છો બાળકો? ગુડ મોર્નિંગ. ફરીને એકવાર આપણે સવારના સમયની અંદર એક ખાસ બાબત લઈને આપણે ભેગા થયા છે અને તમને આનંદ આવશે, તમને બહુ મજા આવશે આ એપિસોડની અંદર. અને બાઇબલ લેસનની અંદર પણ તમે આનંદ મેળવ્યો છે, તમે આશીર્વાદ મેળવ્યો છે. અને આ ઓબ્જેક્ટ લેસનની અંદર પણ આપણે સાથે મળીને પ્રભુના વચનો અલગ અલગ દ્રશ્ય સાધનો દ્વારા શીખવા માંગીએ છીએ. તો આવો બાળકો, આજના દિવસની શરૂઆત કરીએ. એક ટૂંકી પ્રાર્થના કરે. અમારા જીવંત અને પ્રેમાળુ પિતા, તમારી સ્તુતિ કરે છે આ દિવસને માટે પ્રભુ, જે ઓબ્જેક્ટ લેસન શીખવાને માટે જ્યારે અમે ભેગા મળ્યા છે ત્યારે પ્રભુ તમે મારી સાથે રહો અને જે કંઈ પણ શીખીએ પ્રભુ એ અમે અમારા વ્યક્તિગત જીવનમાં ઉતારીએ એવી તમે કૃપા થવા દો. અને પ્રભુ પિતાજી, દરેક બાળકોને પણ તમે આશીર્વાદથી ભરપૂર કરો તેને માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ. વિનંતી તારના પ્રભુ ખ્રિસ્તનામાં માંગીએ છીએ. સાંભળોને માન્ય કરો, આમેન. તો બાળકો, હવે આપણે જોઈશું અને સાંભળીશું તમારા જેવા બાળકોએ બહુ સુંદર ગીતો ગાયા છે અને ઈશ્વરને મહિમા આપ્યો છે. તો આવો બાળકો, બાળકોના કંઠે ગવાયેલા ઈશ્વર સ્તુતિના ગીતો ચિલ્ડ્રન્સ વર્શિપ ની અંદર આપણે સાંભળીએ. सुनो मेरे भाइयों, पक्षियों से
सुनो मेरी बहनों इन पक्षियों से मैंने यीशु को देखा, धन्यवाद लिया। मैंने यीशु को देखा, धन्यवाद लिया। हाय एवरीवन, आई एम सेलेस्टी फ्रॉम सीएनए ग्रेस चर्च अहमदाबाद एंड आई एम हाईली ऑब्लाइज्ड टू द डायोसिस ऑफ गुजरात एंड आई एम सिंगिंग द सॉन्ग घुटनों तक नहीं है। यीशु मेरे ना स्तुति करूं तेरी, आराधना करूं तेरे लफ्जों से सदा। यीशु मेरे नाथ स्तुति करूं तेरी, आराधना करूं तेरे लफ्जों से सदा। हाँ घुटनों तक नहीं, आधा भी नहीं, पूरा का पूरा मैं डूबना चाहूं। घुटनों तक नहीं, आधा भी नहीं, पूरा का पूरा मैं डूबना चाहूं। थैंक यू। હેલો તંબુરિયા, કેમ છે? ગુડ મોર્નિંગ. હા ગુડ મોર્નિંગ. બાળકો પણ આજે આપણી સાથે છે સવારના સમયની અંદર ઈશ્વરની સ્તુતિ કરી તને મજાવીને. હા બાળકોએ કેટલા સુંદર ગીત ગાયા, બરાબર ને? વેરી ગુડ, વેરી ગુડ. બાળકો એમ જ પ્રભુની સ્તુતિ કરતા રહો અને પ્રભુને મહિમા આપતા રહો. વેરી ગુડ, પ્રભુને મહિમા આપતા રહીએ અને એમ આપણા તાલંતો દ્વારા અને આપણી દરેક બાબતો દ્વારા ઈશ્વરને માન અને મહિમા આપીએ એ પણ બહુ અગત્યનું છે, બરાબર? તંબુરિયા, તને કેવી મજા આવે છે ને? હા, પણ છે ને એક વાતનું દુઃખ છે. એક વાતનું દુઃખ છે? પણ કઈ વાતનું દુઃખ છે? મને છે ને મારું આ જીવન નથી ગમતું. કેમ નથી ગમતું? કઈ કારણ છે? હા શું કારણ છે? ઈશ્વરે મને કેમ વાંદરો બનાવ્યો? એમ કે છે કે ઈશ્વર મને કેમ વાંદરો બનાવ્યો, તો તારે શું બનવું હતું? હાથી. ઓ હાથી બનવું હતું, કેમ? એની સ્ટાઇલ અલગ છે. અચ્છા એની સ્ટાઇલ અલગ છે. તો બાળકો આ તંબુરિયાને તો વાંદરો નથી બનવું, એને તો હાથી બનવું છે. તમારે શું બનવું છે? તમે કંઈ નક્કી કર્યું છે? પણ તને કેમ હાથી બનવું છે? એની સ્ટાઇલ અલગ છે, પછી એની પાસે છે. અચ્છા બહુ તાકાત છે, બરાબર. પણ તંબુરિયા, આ ઈશ્વરે આપણને જે બનાવ્યા છે ને એ ચોક્કસ હેતુસર બનાવ્યા છે, બરાબર ને? તમને પણ બાળકો ચોક્કસ હેતુસર ઈશ્વરે તમને બનાવ્યા છે. દરેકે દરેક બાળક ઈશ્વરને માટે બહુ કિંમતી છે. ફક્ત બાળક જ નહીં, દરેકે દરેક જુવાન, દરેકે દરેક મોટાઓ અને વડીલો, દરેક વ્યક્તિ ઈશ્વરને માટે એ બહુ અગત્યના છે, મહત્વના છે. અને તેથી આપણે આપણા જીવન માટે કદી પણ નિરાશ થવું જોઈએ નહીં કે ઈશ્વરે શા માટે મારા જીવનમાં આ પ્રમાણે કર્યું, બરાબર ને? હા હવે મને ખબર પડી. અચ્છા, પણ હજુ પણ આપણે વધારે ડિટેલની અંદર એ જોવા માંગીએ છે, બરાબર? ઓકે. હા તો તને પઝલ ગમે છે? હા. ઓકે બાળકો, તમને પઝલ ગમે છે? યસ, પઝલ તો બધાને જ ગમે, બરાબર? હું પણ ઘણી બધી વખતે બાળકોને પઝલ આપું છું, જાતે બનાવીને પઝલ આપું છું અને બાળકોને એ પઝલની અંદર બહુ જ મજા આવે છે. આજે એક ખાસ પઝલ વિશે આપણે જોવા માંગીએ છીએ. તમારે જોવું છે ને? તો ચાલો આપણે એ પઝલ વિશે જોઈશું. તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક જિગસો પઝલ. તમને ખબર છે જિગસો પઝલ શું છે? યસ, તો મારી સાથે અત્યારે અહીંયા છે જિગસો પઝલ. કેવી લાગી જિગસો પઝલ? સરસ લાગે છે ને? હા, તમને થાય છે કે આ વચ્ચે જગ્યા ખાલી કેમ છે, બરાબર ને? અને એ આખી અલગ અલગ નાના નાના ટુકડાઓથી બનેલી આ એક પઝલ છે અને એ બધા ટુકડાઓને યોગ્ય જગ્યાએ ભેગા કરી અને આપણે એક સુંદર ચિત્ર બનાવવાનું છે. હવે અહીંયા આ એક જગ્યા
खाली छे, हवे शुं करीशुं? एना वगर तो बधुं अधूरुं। चलो हवे हुं तमने एक प्रश्न पूछू छुं के आ जे जग्या खाली छे एने पूरवा माटे आपणे शुं करीशुं? તમારી પાસે કોઈ આઈડિયા છે? નથી આઈડિયા? હવે અહીંયા આગળ જે પઝલ છે એની અંદર આ એક જગ્યા ખાલી છે, તો આ જે પીસ છે, આ જે ટુકડો છે એ બીજા કરતાં મહત્વનો છે? હા, અત્યારે તો આપણે લાગશે કે આ જે ટુકડો છે એ જો ના હોય તો પઝલ અધૂરી રહી જાય, બરાબર ને? ચિત્ર અધૂરું રહી જાય, અને એટલા માટે આ પીસ અત્યારે આપણા માટે બહુ અગત્યનો છે, બરાબર? અને એ આ રહ્યો, બરાબર? મારી પાસે આ છે પીસ, એ આપણે જોઈશું, અહીંયા મૂકીશું તો એ અહીંયા આપણે ગોઠવી દઈએ, તો હવે આખી પઝલ પૂરી થઈ ગઈ, બરાબર? પરંતુ ધારો કે આપણે આને અત્યારે સાઈડમાં મૂકીએ છીએ, બરાબર? અને હવે હું તમને એક પ્રશ્ન પૂછું કે આ જે જગ્યા છે એ જગ્યા પૂરવા માટે હું બોર્ડરમાંથી અથવા તો ખૂણામાંથી કોઈ પીસ લઉં અને અહીંયા મૂકું તો એ યોગ્ય ગણાશે? શું એ પઝલ પૂરી થશે? શું એ ચિત્ર સારું લાગશે? નહીં લાગે, બરાબર ને? અને તેથી આપણે દરેક વ્યક્તિઓ એ ઈશ્વરની નજરની અંદર બહુ જ મહત્વના છે, બહુ જ સ્પેશિયલ છે। વચ્ચે એક VBS આવ્યો હતો અને એનું થીમ હતું યુ આર સ્પેશિયલ, યાદ છે ને તમને? તો તમે સ્પેશિયલ છો, તમે બહુ ચોક્કસ છો, તમે ખાસ છો, બરાબર? અને તેથી આપણે ક્યારે પણ એવું નહીં વિચારવાનું કે ઈશ્વરે શા માટે મને આવો બનાવ્યો, શા માટે મને આવી બનાવી, બરાબર? એવું ક્યારે પણ વિચારવાનું નહીં। ઈશ્વરે તમને જે આપ્યું છે, તમને જે તાલંતો આપ્યા છે, તમને જે કૃપાદાનો આપ્યા છે, તમને જે જીવન આપ્યું છે, તમને જે ઘર આપ્યું છે, એ દરેક બાબતો એક ચોક્કસ હેતુસર ઈશ્વરે તમને આપ્યા છે, અને તેથી આપણે ઈશ્વરનો મહિમા કરવો જોઈએ। હવે આ જે ટુકડાઓ છે, આ જે પઝલના નાના નાના ટુકડાઓ છે ને, એ શું છે ખબર છે? આ જે ટુકડાઓ છે એ તો હું અને તમે છે, અને આ જે પઝલ છે એ ઈશ્વરની યોજના છે, બરાબર? અને તેથી ઈશ્વરે પોતાની યોજનાની અંદર આપણને જ્યાં ફિટ થવું જોઈએ ત્યાં જ ઈશ્વરે આપણને મૂક્યા છે, અને તેથી આપણે જ્યાં છે તેની અંદર ખુશ રહેવાનું છે અને સંતોષી રહેવાનું છે, અને ત્યાં રહીને જ આપણે આપણી જે ફરજો છે, આપણી જે જવાબદારીઓ છે તે નિભાવવાની છે, બરાબર? અને તમે નાના છો ત્યારથી એ બાબત પર તમે સ્પષ્ટ થાઓ કે ઈશ્વરે તમને એક ચોક્કસ હેતુસર બનાવ્યા છે, અને એમ કરીને આપણે ઈશ્વરને મહિમા આપીએ, ઈશ્વરના હેતુઓ આપણે પૂરા કરીએ, ઈશ્વરની યોજના મારા અને તમારા જીવનમાં આપણે પૂર્ણ કરીએ, એ ખાસ ઈશ્વર મારી અને તમારી પાસે ચાહે છે। એ જ રીતે ઈશ્વરે પણ આપણને અલગ બનાવ્યા છે, પણ જો આપણે ઈશ્વરની યોજનાના ભાગરૂપ નથી તો પછી આપણી કોઈ વેલ્યુ નથી, અને તેથી આપણે હંમેશા ઈશ્વરની યોજનાના ભાગ બનવાનો પ્રયત્ન કરીએ। આપણે ભલે ગમે ત્યાં હોઈએ, આપણે ભલે સેન્ટરમાં નથી, આપણે સાઈડમાં હોઈએ, બરાબર, તો પણ આપણે જે સાઈડનો રોલ નિભાવવાનો છે એ જવાબદારી નિભાવવાની છે, એમાં વિશ્વાસુ રહીએ, બરાબર? ભલે કામ નાનું હોય, નાના કામથી પણ પ્રભુને મહિમા આપીએ। કોઈકને પ્રભુએ પોતાની એબિલિટી, પોતાની સ્કિલ પ્રમાણે ઊંચું સ્થાન આપ્યું છે તો આપણે તેની અદેખાઈ કરીએ નહીં। ઈશ્વરે આપણી કેપેસિટી પ્રમાણે આપણને જે કાર્ય સોંપ્યું છે એમાં આપણે આનંદ કરીએ, અને અદેખાઈ કર્યા વગર આપણો રોલ અદા કરીએ તે આપણા માટે બહુ જરૂરી છે, બરાબર? તો આજના લેસનથી આપણે આ જે ઓબ્જેક્ટ લેસન છે એનાથી આપણે શીખ્યા કે આપણે દરેકે દરેક વ્યક્તિઓ એક સાથે મળીને જો કાર્ય કરશે ને
तो चौक्स ए सुंदर बनी जैसे बराबर जेम के आज चित्र अपने बना भी रहा छे ए हवे आ पूरु थई गयो बराबर दरेक टुकड़ो ए पोतानी जवाबदारी निभावे छे पोते ज्यां छे त्यां जवाबदारी निभावे छे अने तेथी मारे ने तमारे पण ज्यां छे त्यां पोतानी जवाबदारी निभावी ने प्रभुनी महिमा करवानो छे तेनी स्तुति अने आराधना करवानी छे तेने गौरव आपवानुं छे बराबर चलो तो बाळको प्रार्थना करे अने ईश्वरने सोंपाय અમારા પ્રેમાળ અને જીવંત ઈશુ પિતા ફરીને એકવાર સ્તુતિ કરીએ છીએ આ સુંદર સમયને માટે પ્રભુ જે ઓબ્જેક્ટ લેસન આજે અમે જોયું છે તેના દ્વારા જે બાબતો તમે અમને શીખવી છે કે અમારી વ્યક્તિગત જે મહત્વ છે તમારી દ્રષ્ટિમાં બહુ જ કિંમતી છે ત્યારે પિતાજી અમે અમારી જાતોને નિમ્ન ના ગણીએ નાની ના ગણીએ એવી તમે કૃપા થવા દો અમને જે જવાબદારીઓ તમે સોંપી છે અમને જે સેવા તમે સોંપી છે અમને જે સ્થાન પર તમે અમને રાખ્યા છે ત્યાં અમે વિશ્વાસુ રહીને અદા કરીએ અમારી જવાબદારી એવી તમે કૃપા થવા દો અમે સર્વ તમારા હાથમાં સોંપાય છે તારનાર પ્રભુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ સાંભળીને માન્ય કરો આમેન આવતીકાલે ફરીથી 10 વાગે મળશું ત્યાં સુધી ઘરે જ રહેજો બહાર નીકળતા નહીં ગોડ બ્લેસ યુ